नमस्ते विद्यार्थी मित्रों, सरस्वती ग्रुप ऑफ एजुकेशन माथी फरी एक वार तमारा बधानु हार्दिक स्वागत करू छू। लास्ट टाइम आपणे लोकोए रेम्बो थीम लीधी थी फर्स्ट अने सेकंड स्टैंडर्ड मां। ओके, तो रेम्बो नी जे थीम लीधी थी एमां मैं तमने लोकोने शेप अने कलर विशे थोड़ू समझाव्युं हतुं। अने मैं जे आ रेम्बो नुं सेम्पल मूक्युं छे, ई रेम्बो नुं सेम्पल एटला माटे मूकेलुं हतुं के तमने लोकोने ख्याल आवे के आमा रेम्बोज मां जे बधा कलर्स छे ई आपणे जनरली बधा कलर्स आपणे ग्रेड प्रमाणे आवी जता होय छे। जेम के मैं तमने समजाव्युं तो के जे शेप छे ई शेप मां पण मैं जे कलर्स लीधेला छे तो ई जे कलर्स छे ग्रेड प्रमाणे छे। जेम के रेड अने येलो ने मिक्स करो तो ओरेन्ज कलर, ओके, येलो अने ब्लू ने मिक्स करशो तो ग्रीन कलर बनशे, अने रेड अने ब्लू ने मिक्स करशो तो पर्पल बनशे। आ रीते बधा ग्रेड प्रमाणे कलर्स, जेम के फर्स्ट ग्रेड छे तो फर्स्ट ग्रेड ना कलर हमेशा नेचरल होय छे के लाल पीळो अने ब्लू, रेड येलो अने ब्लू, बराबर छे। तो आ रीते जे कलर होय छे ई कलर तमारा लोकोना फर्स्ट ग्रेड ना कलर छे जे कुदरती होय छे। अने ई जे त्रण कलर्स छे रेड येलो अने ब्लू एटले के लाल पीळो अने वादळी, जे त्रण कलर्स छे ई त्रण कलर ने एक बीजा मां मिक्स करशो तो जे बीजा त्रण कलर्स बने छे ई सेकंड ग्रेड ना कलर छे। अने पछी आ जे फर्स्ट ग्रेड अने सेकंड ग्रेड ना कलर जे बधा मिक्स करशो एमांथी जे कलर्स क्रिएट थशे ई बधा थर्ड ग्रेड ना कलर्स कहेवाशे। तो आ रीते मारे तमने लोकोने शेप अने कलर्स नुं जे मैं तमने लास्ट लेक्चर मां जे नॉलेज आप्युं हतुं रेम्बो ना थीम द्वारा तमने लोकोने समजावानी वात हती। हवे आपणे ई ज वस्तु आपणे तमने लोकोने मैं फर्स्ट अने सेकंड मां जे बुक लेवडावी छे, सपोज इंग्लिश मीडियम छे तो एनी क्रिएटिव ड्रॉइंग बुक लखेलुं हशे, गुजराती मीडियम छे तो एनी केतन चित्रकला लखेली हशे, एज रीते सेकंड स्टैंडर्ड छे तो क्रिएटिव बुक ड्रॉइंग लखेलुं हशे अने गुजराती मीडियम हशे एनी केतन ड्रॉइंग बुक हशे। अने बाकी बीजी आ जे प्लेन बुक छे ई प्लेन बुक तमने लोकोने लेवडावी छे, जे अमुक वस्तु आनु वर्क छे ई तमारे आमां करवानुं रहेशे, ई ज तमने लोकोने समझावीश अत्यारे। हवे आपणे स्टार्ट करीशुं जाजो टाइम न लेता। हवे ज्यारे आपणे आ जे ड्रॉइंग बुक छे एमां फर्स्ट पानामां तमने लोकोने इंडेक्स आपेलुं छे, शुं आपेलुं छे इंडेक्स एटले के अनुक्रमिका, एमां तमारे लोकोने जे आपणे टॉपिक स्टार्ट करशुं ई टॉपिक तमारे अहींया लखवानो डेट साथे रहेशे। तो तमने लोकोने जे हवे वर्क आवशे ई 22 ना आवशे वेनसडे ना, एटले तमारे अहींया 22 तारीख बुधवार लखवानो रहेशे। गुजराती मीडियम हशे तो गुजरातीमां लखशे अने इंग्लिश मीडियम हशे तो इंग्लिशमां लखशे। ओके, तो रेखाओ अने આકારો તો તમારે શું લખવાનું, લાઇન્સ અને શેપ્સ। તો હવે આપણે સ્ટાર્ટ કરીશું। આપણે આ જે બુક છે એમાં આપણે ઇંગ્લિશ મીડિયમમાં છે, એવી રીતે સેમ આમાં ગુજરાતી મીડિયમમાં હશે। ઓકે ફાઇન, તો હવે આપણે સ્ટાર્ટ કરીશું વર્ક કે પેજ નંબર 3 માં આપણને લાઇન आपेली छे अने शेप आपेला छे, लाइन मुजब तमने लोकोने पाछा सामे एना ई टाइपना पिक्चर्स दोरेला आपेला छे जे तमारे लोकोने ई प्लेन बुकमां वर्क करवानुं रहेशे। तो सौथी पहेला आपणे अहींया इंडेक्समां लख्या पछी आ पेज तमारे छोड़ी देवानुं रहेशे, बराबर छे। आ पेजमां तमारे काई ज करवानुं नथी अने एना सामेना पेजमां तमारे लोकोने आपणे वर्क स्टार्ट करीशुं केवी रीते। तो सौथी पहेला तो आपणे अहींया हेडिंग करवा माटे प्रोपर स्केल थी लाइन दोरवानी रहेशे, बराबर छे। अने पछी तेमां तमारे लखवानुं छे, आपणे सौथी पहेलो टॉपिक लेशुं लाइन्स। हवे आ लाइनमां तमे जुओ छो के वर्टिकल लाइन एटले के ऊभी लाइन, होरिजेंटल लाइन एटले के आडी लाइन, एटले आपणे તમારા લોકોને ફર્સ્ટ અને સેકન્ડ સ્ટાન્ડર્ડ ને વર્ટિકલ ની બદલે સ્ટેન્ડિંગ લાઇન એટલે કે ઊભી લાઇન, અને સ્લીપિંગ લાઇન એટલે કે આડી લાઇન, અને સ્લાન્ટ એટલે કે ત્રાસી લાઇન, આ રીતે તમારે લોકોને વર્ક કરવાનું છે। તો સૌથી પહેલા આપણે સ્ટાર્ટ કરશું અહીં લખવાનું, પહેલા ડેટ લખશું આપણે 22 અને વેનસડે। જો બા વિદ્યાર્થી મિત્રો, તમને લોકોને જે કાંઈ બી વર્ક કરાવું છું એમાં તમારે લોકોને દરેક વખતે આ બુકમાં કરાવું કે આ બુકમાં કરાવું, તમારે લોકોને જ્યારે જે વર્ક જે ડેટે આવ્યું હશે ઈ તમારે લખવાનું રહેશે, ડેટ અને તમારો ડે, બરોબર છે, એટલે તારીખ અને વાર લખવાની રહેશે। હવે આપણે અહીંયા હેડિંગ લખશું લાઇન્સ એટલે કે
रेखा ओ, बराबर रेखा ओ। अने बधाए खास करीने समझी लेवानुं छे के तमारे लोकोने पेन्सिल ज यूज करवानी छे। ए सादी पेन्सिल, मारी सादी पेन्सिल ज छे, पण तमारे लोकोने सादी पेन्सिल ज यूज करवानी छे। अने थोड़ी डार्क पेन्सिल एटले के साव लाइट पेन्सिल होय एवी पेन्सिल नो यूज करवानो नथी। अने कोई बॉलपेन थी कोई पण वर्क ड्रो करवानुं नथी, बधुं वर्क तमारे हमेशा पेन्सिल थी करवानुं रहेशे। ओके, तो हवे आपणे फर्स्ट स्टार्ट करशुं। पहली लाइन छे हमेशा ऊभी लाइन, एटले ऊभी एटले ऊभी रेखाओ। अने तमारे ब्रेकेट मां गुजराती मीडियम होय के इंग्लिश मीडियम होय बन्ने जणाए खास करीने गुजराती अने इंग्लिश बन्ने ज वर्ड यूज करवानो छे, बन्ने ज वस्तु लखवानी रहेशे। ओके, तो ऊभी रेखाओ छे एनो इंग्लिश मां केवासे स्टेन्डिंग लाइन। शुं केवासे? स्टेन्डिंग लाइन। ओके, हवे आपणे सौथी पहेला तमारे हमेशा लाइन, मारे बेसिक थी तमारे ज्यारे ड्रॉइंग शीखवानो होय तो स्केल नो उपयोग न करवानो होय, पण आपणे हुं तमने स्केल नो पण यूज करावीश। अने तमारे हेन्ड थी पण डायरेक्ट लाइन, कोई पण लाइन छे के आकारो डायरेक्ट पण दोरवाना आवशे। तो सौथी पहेला तमारे बे लाइन छे स्केल थी प्रोपर स्केल मूकी अने बे लाइन स्केल थी दोरवानो, કારણ કે અમુક જગ્યાએ તમારા લોકોને સ્કેલનો યુઝ કરવો પડતો હોય, અમુક જગ્યાએ હેન્ડનો યુઝ કરવો પડતો હોય, તો આપણે બે વસ્તુ સાથે શીખવાની રહેશે। ઓકે, તો હવે આપણે ઊભી લાઈન કરી, હવે તમારે લોકોને આ હેન્ડથી પાછી બે લાઈન કરવાની છે, આવી રીતે એકદમ સ્ટ્રેટ લાઈન। ઓકે, આ રીતે સ્ટ્રેટ લાઈન કરવાની છે, બરોબર। ओके, हवे आ स्ट्रेट लाइन कर्या पछी ऊभी लाइन कर्या पछी तमारे लोकोने आवशे सेकेंड आडी लाइन, एटले के आडी रेखाओ, एटले के स्लीपिंग लाइन। स्लीपिंग लाइन। ओके विद्यार्थी मित्रों, हवे पहेला आपणे स्केल नु आवी रीते बे આડી લાઈન સ્કેલ થી દોરવાની છે, અને પછી તમારે લોકોને આ રીતે હેન્ડ થી દોરવાની છે, રાઈટ। હવે આવશે ત્રીજી લાઈન છે ત્રાસી લાઈન। શું છે? ત્રાસી રેખા એટલે કે સ્લાન્ટિંગ લાઈન। ઓકે, તો હવે આપણે સ્કેલ થી માપ લેશું, આવી રીતે પેલા સ્કેલ થી લાઈન અને પછી તમારે લોકોને સળંગ આ રીતે લાઈન દોરવાની છે। ઓકે, હવે આપણે આ લાઈન દોર્યા પછી તમારે લોકોને આમાં સામે એનું પિક્ચર આપેલું છે કે રેખાઓને લગતા પિક્ચર્સ છે, જેમ કે આમાં લખ્યું આમાં છે બારી છે, બરોબર છે, કે ગેટ ઓફ હાઉસ, આવી રીતે ઘરનો દરવાજો। ઓકે, અને પછી આપેલું છે કુંડુ એટલે કે પોટ, અને ક્રિએશન ઓફ વિન્ડો એટલે કે તમારો ઘરનો બારીનો પડદો। ઓકે, એટલે હવે આપણે સ્ટાર્ટ કરીશું કે આપણે તમારે લોકોને આમાં સ્કેલનો યુઝ આવશે। તો તમારે લોકોને સૌથી પહેલા ઊભી રેખા છે તેમાં આપણે શું કર્યું છે, ગેટ ઓફ હાઉસ એટલે કે ઘરનો દરવાજો। તો જો આ ઘરનો દરવાજો છે તેમાં સ્ટેન્ડિંગ લાઈન આવી ગઈ છે અને આમ ઊભી લાઈન પણ આવી ગઈ છે, એટલે તમારે લોકોને અમુક જગ્યાએ સ્ટેન્ડિંગ અને ઊભી, તમે જોજો સ્ક્વેર છે ચોરસ છે, તો ચોરસમાં તમારે લોકોને સૌથી પહેલા સ્ટેન્ડિંગ આવશે, પછી તમારે લોકોને સ્લીપિંગ આવશે એટલે કે ઊભી અને આડી બંને રેખાનો યુઝ થતો હોય છે। તો આ રીતે તમારે લોકોને પેલા દરવાજો દોરવાનો છે। તમે લોકો આમાં સ્કેલનો પણ યુઝ કરી શકો છો અને હાથેથી પણ વર્ક કરી શકો છો, બરોબર છે, અને વર્ક એકદમ પ્રોપર તમારે લોકોને થવું જોઈએ વ્યવસ્થિત રીતે। આ રીતે ગેટ આપણે દોર્યો, બરોબર છે। હવે આ જે લાઇનિંગ્સ કરવાની છે, હવે આડી જે આડી રેખા કરવાની છે આપણે,
तो आपणे आमां आडी अने स्टेन्डिंग बंने नो उपयोग थाय छे। ओके, तो जो आ जे छे आमां पण आपणे आडी रेखानो उपयोग थाय छे अने ऊभी रेखानो उपयोग थाय छे। एवी रीते आडी अने ऊभी आ बे बे लाइन्स आपणे लीधी छे एमां बंने नो उपयोग थाय छे। तो हवे आपणे आ तमारे लखवानुं छे के जो गुजराती मीडियम होय तो ई लखशे घरनो दरवाजो। ओके, अने इंग्लिश मीडियम हशे तो ई लखशे गेट ऑफ हाउस। गुड, हवे आडी रेखा छे तो आडी रेखामां पण आपणे बारीनो पड़दो लेशुं। तो सौथी पहेला आडी लाइन दोरी छे आ रीते, આ રીતે આપણે આડી લાઈન દોરી અને પછી તમારા લોકોને આ રીતે પડદો તૈયાર કરવાનો છે। ઓકે, તો આપણે તમે જુઓ છો કે આપણે બધા જીવન જીવીએ છીએ એમાં બધામાં ક્યાંક ક્યાંક રેખાનો ઉપયોગ આવતો જ હોય છે, બધી વસ્તુઓમાં કે એમાં। ઓકે, તો તમને લોકોને એટલા માટે આ બધું જાણકારી આપવાની। હવે આપણે જોઈએ છીએ કે આપણા પડદો દોર્યો છે, રાઈટ। હવે આપણે દોરશું, અહીં લખી નાખવાનું તમારે લોકોને કે બારીનો પડદો, અને ઇંગ્લિશમાં શું થશે, કર્ટેન ઓફ વિન્ડો। આ લખવાનું રહેશે બાજુમાં, હું જેટલું વર્ક કરું છું એ જ રીતે તમારે રાઇટિંગ અને ડ્રો બંને જ કરવાનું રહેશે। હવે આપણે ત્રાસી રેખા છે તો કુંડું દોરશું, તો સૌથી પહેલા આપણે શું કરશું, સ્લીપિંગ લાઇન કરશું। ઓકે, સ્લીપિંગ લાઇન કરી આ રીતે આપણે ક્રોસમાં એટલે કે ત્રાસી રેખા દોરી અને કુંડું તૈયાર કરશું। ઓકે, બરોબર, હવે એને લખશું કુંડું અને લખશું પોટ। ઓકે, આજે આપણે શું સમજ્યા કે આપણે લાઇન્સ જોઈ, ઊભી રેખાઓ, આડી રેખાઓ, ત્રાસી રેખાઓ, એની સામેને લગતા પિક્ચર્સ। તો હવે આપણે આમાં કલર કરશું, આપણે આમ નામ ડ્રો કરીને જ નથી રાખવાનું, તમારી પાસે પેન્સિલ કલર હોય તો પેન્સિલ કલરનો યુઝ કરી શકો છો, તમારી પાસે ક્રેયોન્સ કલર હોય તો ક્રેયોન્સના યુઝ કરી શકો છો, પ્લાસ્ટિક ક્રેયોન્સ યુઝ કરી શકો છો, બરોબર છે, તમારી પાસે જે કલર્સ હોય યુઝ કરી શકો। તો હું આજે આમાં એકદમ પતલું વર્ક છે તો હું પેન્સિલ કલરનો યુઝ કરીશ। ઓકે, તો ચલો હવે આપણે સ્ટાર્ટ કરીશું પેન્સિલ કલર। તો હવે મેં આ જે લાઇન છે, પછી જ્યારે કલર કરો ને ત્યારે તમારે સ્કેલનો યુઝ કરવાનો નથી, એની મેળે મેળે જ કલર કરવાના રહેશે આ રીતે। તો બધામાં અલગ અલગ કલર લઈશ, એટલે તમારે લોકોને ડ્રોની સાથે કલર તો કમ્પલસરી બધાને કરવાના રહેશે જ, એમ નહીં કે ખાલી ડ્રો કરીને તમે લોકોએ મૂકી દીધું। હું બધું વર્ક તમારું જોઈશ કે તમે લોકો કલર એ પ્રોપર કરો છો, ડ્રો પ્રોપર કરો છો, રાઇટિંગ કરો છો, બધું જ તમારું જોઈશ। અને હા, વિદ્યાર્થી મિત્રો ખાસ કે જે તમને આ ઊભી રેખા ઇંગ્લિશમાં લખાયું છે એ બધા સ્પેલિંગ્સ, તમારા બધા ગુજરાતી વર્ડ્સ જે કાંઈ બી છે એ તમારા લોકોને પાકા કરવાના રહેશે, કારણ કે હું ક્યારે બી એક્ઝામ લઈશ ત્યારે તમારું ડ્રોઈંગ જ્યારે પૂછીશ ત્યારે ડ્રોઈંગમાં પણ તમારે લોકોને એમાં અંદર તમારે લોકોને લખવાનું રહેશે। ઓકે, તો હવે આપણે ગેટ છે તો ગેટમાં હું આજે આનો જે દરવાજો છે એનું જે આ સ્ટેન્ડી છે એ હું બ્લેક કલરનું કરીશ। તો જેમાં એમ લાગે કે કલર કરવા જેવું છે તો એમાં કલર કરવાનો, પણ ગેટની આ જાળી છે જ્યારે આડી લાઈન કરી છે આપણે તો એમાં કલર નહીં આવે। ઓકે, હું કઈ રીતે કરું છું એ ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો, તો જ તમને ખ્યાલ આવશે। આવી રીતે વચ્ચે વચ્ચે આપણે પેન્સિલ કટ થઈ જાય તો આપણે શાર્પનર કરી લેવાની। ઓકે, ચલો હવે આપણે કલર કમ્પ્લીટ કરશું। આમાં આ રીતે મેં બ્લેક કલર લીધો આનો,
ને પછી ગેટ માં મોટા ભાગે કેવા કલર્સ હોય, ડાર્ક કલર હોય છે, તો આપણે મેં બ્લેક લીધો અને હું લાઇનિંગ્સ એની બ્લુ કલરની લઈશ. આ રીતે મેં બ્લુ કલર લીધો. ઓકે, તો તમારે લોકોને આ રીતે મેં ગેટ તૈયાર કર્યો. જે રાઇટિંગ છે એ રાઇટિંગ તો ખાલી પેન્સિલથી જ તમારે રાખવાના છે, એમાં કોઈ કલર નથી કરવાના. ઓકે, હવે આપણે કરશું કર્ટેન, એટલે કે પડદો. હવે મેં આ પર્પલ કલર લીધો છે. આમાં એવું જરૂરી નથી કે મેં જે કલર લીધો એ જ તમારે લેવો જરૂરી, એવું ના હોય. તમને જે ઈચ્છા થાય આમાં કોઈ પોતાના ઇમેજથી કલર કરવાના છે, કે ચલો તમને મન થયું કે આજે મારે પડદો આવા કલરનો કરવો છે, તો તમે એવા કલરનો કરી શકો છો. ઓકે, હવે આમાં મેં રેડ લાઈન કરી પડદાની, અને આમાં જાંબલી કલર જે છે પર્પલ એનો મેં ડોટ કરી નાખ્યા છે આમાં પડદામાં, ડોટ કરી અને પડદાને લાઇટ લાઇટ એકદમ આવી રીતે આપી દીધો છે કલર. આપણે જુઓ છો ને કે પડદામાં કલર હોય, અંદરમાં બેકગ્રાઉન્ડમાં પણ કલર હોય, પછી એમાં અમુક ડિઝાઇનો હોય, તો તમે લોકો જુઓ છો કે પડદાને આપણે કલર આ રીતે થઈ જાય છે. તો આ રીતે મેં પડદાને પણ કલર કરી લીધો છે. બરોબર, તમે આની જગ્યાએ કોઈ પણ બીજા બે કલર લઈ શકો છો. આ રીતે મેં પડદાને કલર કરી લીધો. હવે આપણે લેશું કુંડાને, તો કુંડાના મેં કલરમાં લીધું છે મેં બ્રાઉન કલર. ઓકે, તો હું હવે બ્રાઉન કલર લઉં છું. અહીંયા કુંડાનો આપણે પેલા બ્રાઉન કલર લઈ લીધો, એની ઉપરની કોર્નર છે એ બ્રાઉન લીધી. અંદરની બ્રાઉન કલર લીધા પછી મેં આવી રીતે બ્લેક આઉટલાઈન આપી છે. હવે એમાં તમારે લોકોને બ્લેક આઉટલાઈન આપી દો, અને પછી ઓકે, તો હવે આમાં મેં બ્લેક કર્યું અને હવે કુંડાની અંદર હું આવી રીતે બ્રાઉન એકદમ લાઇટ કરીશ. મેં ઉપરની જે કિનારી છે એ મેં લાઇટ ડાર્ક કરી છે, તો હવે આપણે નીચે અહીંયા લાઇટ કરીને આ કુંડું કમ્પ્લીટ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોયું કે આપણે લાઈન જે તમને શીખડાવી છે ત્રણ લાઈન, એની જ લગતા આપણે પિક્ચર પણ દોરેલા છે. તો આ રીતે તમારે લોકોને આ લેક્ચરમાં આ એક જ પેજ આપું છું, પણ તમારે સરસ રીતે વર્ક કરવાનું બધાએ રહેશે. બરોબર, અને હું નેક્સ્ટ લેક્ચરમાં તમારા લોકોનું વર્ક ચેક કરીશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે બાકીનું જે આ પેજમાં તમે દેખાય છે કે આટલી વસ્તુ બાકી છે શેપની, તો એ આપણે આવતા લેક્ચરમાં કરશું. ઓકે, તો આ લેક્ચર પૂરતું આપણે રજા લેશું. ધન્યવાદ.